હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું ફક્ત 10 જ મિનિટમાં વરસતા વરસાદમાં ખાવાની મજા આવી જાય એવા નવી જાતના ટેસ્ટી ક્રિસ્પી ભજીયા. શાકભાજીથી ભરપૂર આ ભજીયા આપણે આજે બેસનનો યુઝ કર્યા વગર બનાવીશું, જે ખાવામાં એટલા ટેસ્ટી લાગે છે કે તમે વારંવાર એને બનાવશો. વરસાદમાં મોટે ભાગે આપણે ભજીયા તો વારે વારે બનાવીને ખાતા જ હોય છે, તો તમે આ નવા સ્વાદમાં ક્રિસ્પી ભજીયાની રેસીપીને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તમને ખૂબ જ પસંદ આવશે. ગ્રીન ચટણી અને કેચઅપ સાથે આ ભજીયા મેં સર્વ કર્યા છે, તો ચલો એને કેવી રીતે બનાવવા એ જોઈ લઈએ. સૌથી પહેલાં એક બાઉલની અંદર આપણે એક મોટી સાઇઝનો છીણેલો બટાકો લઈ લઈશું. બટાકાને છોલીને મોટા કાણાવાળી જે છીણી આવે એનાથી છીણીને 2 વખત મેં ધોઈને લીધો છે. હવે આપણે એની અંદર એક મીડિયમ સાઇઝનું લાંબુ કાપેલું કેપ્સિકમ એડ કરીશું. એક મીડિયમ સાઇઝનો જ લાંબો કાપેલો કાંદો એડ કરીશું. અને અત્યારે મારી પાસે ગાજર નથી એટલે મેં થોડા લાલ કેપ્સિકમ હતા તો એ 2 ટેબલસ્પૂન જેટલા લીધા છે. અને અડધો કપ જેટલું લાંબુ કાપીને કોબીસ લીધું છે. બધા જ વેજીસ બરાબર ધોઈને એડ કરવાના છે. હવે એની અંદર આપણે 1 ટેબલસ્પૂન જેટલી આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું. સાથે જ આપણે બધા સૂકા મસાલા ઉમેરીશું, જેમાં આપણે 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું, અડધી ચમચી હળદર ઉમેરીશું, કલર માટે 1 ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું અને અડધી ચમચી આમચૂર ઉમેર્યો છે. હવે એમાં 1/4 કપ એટલે કે પા કપ જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું. હવે એની અંદર આપણે એડ કરવાના છે બ્રેડ. તો બ્રેડને આપણે ડાયરેક્ટ એમ જ એડ નહીં કરીએ. અહીંયા મેં 5 નંગ વ્હાઈટ બ્રેડ સ્લાઇસ લીધી છે. એને આપણે આ રીતે પાણીમાં પલાળીને નીચવીને એડ કરીશું. જેટલું બની શકે એટલું નીચવીને બધું જ પાણી આપણે બ્રેડમાંથી કાઢી લેવાનું છે. પછી આપણે એડ કરીશું. આ જે બ્રેડના ભજીયા છે એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી બને છે. ઘરે ક્યારે પણ બ્રેડ વધી જાય તો આ રેસીપી ટ્રાય કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. બિલકુલ મંચુરિયન ખાતા હોય એવો જ આ ભજીયાનો ટેસ્ટ આવે છે. અને આ માટે તમારે ફ્રેશ બ્રેડ જ લેવા એવું પણ જરૂરી નથી. 2-3 દિવસ વાસી બ્રેડ હશે જૂના તો પણ તમે લેશો તો પણ ચાલી જશે. તો બરાબર હવે આપણે આને મિક્સ કરી લેવાનું છે શાકભાજી સાથે. અને આ જે ભજીયા છે આપણે બેસન વગર બનાવવાના છે એટલે એકદમ વધારે ક્રિસ્પી બને છે. તો સરસ મિક્સ થઈ જાય એટલે આપણે બાઇન્ડિંગ માટે એમાં એડ કરવાનો છે મેંદો. કારણ કે આજે આપણે બેસનનો યુઝ નથી કરવાનો, તો અહીંયા અડધો કપ મેં મેંદો લીધો છે. એ અત્યારે મેં 1/4 કપ જેટલો જ એડ કર્યો છે. અડધો જ મેંદો એડ કર્યો છે, જરૂર લાગશે તો જ ઉમેરીશું. હવે એની અંદર 2 ટેબલસ્પૂન આપણે ચોખાનો લોટ ઉમેરીશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈએ અને બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લઈએ. ચોખાનો લોટ આમાં ચોક્કસ એડ કરવાનો છે. એનાથી ભજીયા એકદમ ક્રિસ્પી પણ બનશે અને બિલકુલ તેલ પણ એબ્ઝોર્બ નહીં કરે, એકદમ કોરા બનશે. અને પાણી આપણે એમાં એડ કરવાની બિલકુલ જરૂર નહીં પડે. જે આપણે બ્રેડ પાણી નીચોવીને એડ કર્યા છે એનાથી જ એનું બાઇન્ડિંગ આવી જશે. તો અહીંયા તમે જોઈ શકો છો જે રીતે આપણે લોટ બાંધ્યો હોય એ રીતનું આ મિશ્રણનું બાઇન્ડિંગ આવી ગયું છે. અને 1/4 કપ જેટલો મેંદો વધી ગયો છે. બધો મેંદો આપણે યુઝ નથી કર્યો. તો તેલ પણ ગરમ થઈ ગયું છે. પહેલાં જ ગેસ ઉપર મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તો હવે આ મિશ્રણમાંથી આપણે થોડું થોડું મિશ્રણ હાથમાં લઈને અનઇવન શેપના ભજીયા મૂકીશું તેલમાં. આ ભજીયાનો કોઈ પ્રોપર ગોળ શેપ નથી હોતો. આપણે આ રીતે અનઇવન જ ભજીયા તેલમાં મૂકતા જવાનું છે. અમુક સેકન્ડ સુધી ભજીયાને બિલકુલ પણ આપણે છેડવાના નથી. અમુક સેકન્ડ થાય પછી જ આપણે એને જારાથી ફેરવીને બંને બાજુથી ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય થવા દઈશું. મીડિયમ ફ્લેમ પર ફ્રાય કરવાના છે. 6 થી 7 મિનિટ મીડિયમ ફ્લેમ પર ભજીયાને ફ્રાય કર્યા પછી તમે જોશો તો એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો આપણે જારાની મદદથી આને એક ટિશ્યુ પેપર ઉપર બહાર કાઢી લઈએ, જેથી આનું જે એક્સ્ટ્રા તેલ હોય એ બધું નીકળી જાય. આ ભજીયાની એક ખાસ વાત એ જ છે કે બિલકુલ પણ એ ઓઇલી નથી બનતા, એકદમ ડ્રાય બને છે. તો ચોમાસામાં પણ તમે એને ખાશો તો બિલકુલ તમારું ગળું ખરાબ નહીં થાય. તો બીજા બેચના પણ ભજીયા આ જ રીતે મેં રેડી કરી લીધા છે. એને પણ આપણે ટિશ્યુ ઉપર લઈ લઈએ. તમે જોઈ જ શકો છો એકદમ ક્રિસ્પી છે. એકદમ લાંબો સમય સુધી આ ભજીયા આવા જ ક્રિસ્પી રહે છે. તો અહીંયા મેં એને કેચઅપ અને ગ્રીન ચટણી સાથે સર્વ કર્યા છે. વરસાદમાં આ ભજીયાને કેચઅપ અને ચટણી સાથે ખાવાની મજા જ કંઈક ઓર આવે છે. તમે આને ચા સાથે પણ એન્જોય કરી શકો છો. તો કેટલા ક્રિસ્પી બન્યા છે એ તો તમે જોઈ જ લીધું. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસથી પ્રેસ કરજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.